ગુડ મોર્નિંગ, જય મામાદેવ. કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, કલોલ વિષયની અંદર આપણે રિવિઝન લખીએ છીએ, બરાબર? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે પણ તમારી CW બુક લઈ અને રિવિઝનમાં આપણે આગળ લખીએ. જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે પહોંચ્યા છીએ પ્રશ્ન 3, ખરા ખોટા કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ખરા ખોટાને સમજીએ અને ખરા છે કે ખોટા તે વિધાન પર તેની નિશાની કરીએ. તો પહેલું છે કે બરણીનો મુરબો ખાવા ગયેલા ઉંદરો ઘણા બધા હતા. તો આ ઉંદરો છે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા હતા કે ચાર જ હતા? ચાર જ હતા. તો આ વિધાન આવશે ખોટું, કારણ કે ઉંદરો છે એ ઘણા બધા નહોતા. ત્યારબાદ છે બીજું, ઉંદરો પોતાના શરીર પર મુરબો ચોંટાડીને ઘરે પાછા આવ્યા. તો આ વાક્ય આવશે સાચું, કારણ કે ઉંદરો છે પોતાના બચ્ચા માટે છે મુરબો છે એ પાછો લાવ્યા હતા. ત્યારબાદ છે ત્રીજું, કે શેઠાણીએ આવીને ઉંદરને ગરદન પકડી બહાર ખેંચ્યા. તો શેઠાણીએ છે ઉંદરની ગરદન નહોતી પકડી, પરંતુ શેઠે ઉંદરની પૂંછડી પકડી તેની બહાર કાઢ્યા. તો આ વિધાન આવશે ખોટું, બરાબર? ત્યારબાદ છે ચોથું, કે પૃથ્વીપુરના બજારમાં દરરોજ જેવી ભીડ હતી, બરાબર? તો પૃથ્વીપુરના બજારમાં દરરોજ ભીડ હોય છે. ત્યારબાદ છે કે પાંચમું, કે આર્યન કેમેરાથી બજારનો વિડીયો ઉતારતો હતો. આર્યન છે એ કેમેરાથી નહીં પરંતુ મોબાઈલથી બજારનો વિડીયો ઉતારતો હતો. તો આ વિધાન આવશે ખોટું. પછી છે કે શાકભાજીની લારી ધીમે ધીમે આગળ જતી હતી. શાકભાજીની લારી છે એ આગળ ધીમે ધીમે નહોતી જતી, પરંતુ સાયકલ પર હર્ષદભાઈ દૂધના કેન લઈને જતા હતા, એ સાયકલ ધીમે ધીમે જતી હતી. તો આ વિધાન પણ આવશે ખોટું. હવે આપણે કરીશું સાતમું, નવા પેજ પર. સાતમું છે, સાયકલ ચર ચર અવાજ કરતી હતી. આ વાક્ય આવશે ખોટું. સાયકલનો અવાજ કેવો આવતો હતો? કિચુડ કિચુડ આવતો હતો. કાકાના હાથમાંથી દોરડું છોડાવી પર્વત બજારમાં ભાગ્યો. તો આ વાક્ય આવશે સાચું. પછી આવે છે નવમું, કે ડોસાની દાઢી અને ચોટલી કરતાં મોટી હતી. ડોસાની દાઢી કેવડી હતી? 1.5 ફૂટની. અને ચોટલી કેટલી હતી? 4 ફૂટની. તો દાઢી ચોટલી કરતાં મોટી નથી, પરંતુ કેવી છે? નાની. તો આ વાક્ય પણ આવશે ખોટું, બરાબર? ત્યારબાદ આવે છે દસમું, કે ડોસો ગધેડા પર બેઠો છે. તો આ વાક્ય આવશે સાચું, કારણ કે ડોસો છે ગધેડા પર બેઠો છે. ત્યારબાદ આવે છે 11મું, કે ગધેડાની પૂંછડી લાંબી લસ છે. તો આ વાક્ય પણ આવશે સાચું, ગધેડાની પૂંછડી છે એ લાંબી લસ છે. 12મું છે, કે સોમાભાઈ તેમના બળદને ખૂબ માર મારે. તો આ વાક્ય આવશે ખોટું, કારણ કે સોમાભાઈને પોતાના બળદો છે એ ખૂબ જ વહાલા હતા. ત્યારબાદ આવે છે 13મું, કે વાવણી માટે પહેલાં ખેતર ખેડવું પડે. તો આ વિધાન આવશે સાચું, કારણ કે વાવણી કરવા માટે પહેલાં ખેતરને ખેડવું પડે છે. ત્યારબાદ આવે છે 14મું, કે સોમાભાઈએ જાગીને જોયું તો 2 બળદમાંથી 1 બળદ ગાયબ હતો. તો આ વાક્ય પણ આવશે સાચું, કારણ કે સોમાભાઈ જ્યારે આરામ કરવા સૂતા હતા તો જાગીને જોયું તો 1 બળદ ગાયબ હતો, બરાબર? હવે આપણે લખીશું 15માં ખરા ખોટા. વિદ્યાર્થી મિત્રો, તમારે PDF અથવા વિડીયોમાંથી વિડીયોને સ્ટોપ અથવા PDFમાંથી જોઈ અને વિડીયોમાંથી સમજીને ખરા ખોટા લખવાના છે. ત્યારબાદ આવે છે 15મું, કે સોમાભાઈનો બળદ ભાગીને જંગલમાં જતો રહ્યો હતો. તો આ આવશે ખોટું, કારણ કે બળદ છે એ જંગલમાં ગયો જ નહોતો. ત્યારબાદ છે કે 16મું, જૂની બાજરીના પહેલા રોટલા તૈયાર થયા. તો આ વાક્ય આવશે ખોટું, કારણ કે નવી બાજરીના પહેલા રોટલા તૈયાર થયા. ત્યારબાદ આવે છે 17મું, કે બિલ્લીને દિલ્હી કઈ રીતે જવું તે મૂંઝવણ હતી. તો આ વિધાન આવશે સાચું, કારણ કે બિલ્લીને આ વાતની મૂંઝવણ હતી. 18મું આવે છે, કે બિલ્લીએ બધા પ્રાણીઓને વાત કરી. તો આ વિધાન પણ આવશે સાચું, કારણ કે બિલ્લીને જે મૂંઝવણ હતી એ બધી વાત એને કોને કરી હતી? બધા પ્રાણીઓને, બરાબર? ત્યારબાદ આવે છે 19મું, કે બિલ્લીને વણકરે કાપડ વણી આપ્યું નહીં. તો આ વિધાન આવશે ખોટું, કારણ કે બિલ્લીને વણકરે કાપડ છે એ વણી આપ્યું હતું.
મોચીએ બિલ્લીને ચંપલ બનાવી આપ્યા. તો આ વિધાન આવશે સાચું. 21મું છે કે પિંજારો રૂપિંજે ગાડલા તથા રજાઈ બનાવે. તો આ વિધાન પણ આવશે સાચું. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે 21 ખરા ખોટાને લખ્યા અને તેને સમજ્યા. બરાબર. તો તમારે પણ વિડીયો અથવા PDFમાંથી જોઈ અને આ ખરા ખોટાને લખવાના રહેશે. બરાબર. હવે આપણે 22મા ખરા ખોટાથી નેક્સ્ટ લેક્ચરમાં લખીશું. તો ત્યાં સુધી આવજો. જય મામાદેવ.